Hello, welcome back, student, in your online lecture series on paper number 502 of your TY Botany, which is entitled as Ecology. In previous lecture, we talk about introduction to ecology, where we already study the different definition of the ecology, different definition of component, various component of ecology and ecosystem, and various level of organization in ecosystem and ecology. So, and from today's lecture onward, we are going to study uh, different units in paper number 502, which is starting from unit number 1 and unit number 1.1, which is on concept of ecology. Basically, it is also an introduction to ecology. So, what is what we study in the last lecture? We are going to study in this lecture in brief note. So, let's start today's lecture. Ecology. We are already studying the different definition. Okay, key concept includes. Okay, we are going to study in the next slides. First and foremost, the, anything which you are going to study in your paper or in any of the subject in science, first thing come in mind is why we study this topic. So here, what is ecology? અહીંયા આપણે ભણી રહ્યા છીએ ઇકોલોજી. તો ઇકોલોજી શું છે પહેલાં એ સમજવું જરૂરી છે. એના પછી ઇકોલોજી ભણવું શું કરવા ઇમ્પોર્ટન્ટ છે. વાય વી સ્ટડી ઇકોલોજી. સો ફર્સ્ટ વી આર ગોઈંગ ટુ, આપણે લાસ્ટ લેક્ચરમાં પણ એ વાત કરી ગયા છીએ. અહીંયા બીજી ડેફિનેશન છે. ધીસ બોથ ડેફિનેશન આર ડિફરન્ટ, બટ કોર કોન્સેપ્ટ, જે બેઝિક કોન્સેપ્ટ છે એની પાછળનો, એ બંનેની અંદર કેવો છે, સિમિલર છે. સો હિયર ecology, the scientific study of interaction between organism and their environment, focusing on energy transfer. ઓકે, મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે એની કોઈ પણ ડેફિનેશનની અંદર કી વર્ડ્સ હોય. લાસ્ટ લેક્ચરમાં મેં તમને કીધું હતું એ ડેફિનેશનની અંદર કી વર્ડ્સ હતા રિલેશનશિપ, એબાયોટિક એન્ડ બાયોટિક. તો એ ત્રણેય વર્ડ આ ડેફિનેશનમાં પણ છે. ઇફ યુ નોટિસ ઇટ, interaction means relationship between organism and their environment. Organism means biotic factor and then environment means abiotic factor. તો અહીંયા ત્રણેય વસ્તુ જે કી પોઈન્ટ્સ મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધા હતા ઇકોલોજીની ડેફિનેશનમાં, એ બધા જ કી પોઈન્ટ અહીંયા પણ આ ડેફિનેશનની અંદર પણ જોવા મળશે. તો શું છે, ઇન્ટરેક્શન બિટવીન અ ઓર્ગેનિઝમ એન્ડ ધેર એન્વાયરમેન્ટ ફોકસિંગ ઓન એનર્જી ટ્રાન્સફર. તો અહીંયા એ બંનેના રિલેશનશિપની તો વાત કરેલી છે, પણ એ રિલેશન શું કરવા હોય છે એકબીજા સાથે? મેઇન ફંક્શન છે એનર્જી ટ્રાન્સફર. બંને ઓર્ગેનિઝમ અથવા તો આપણે કીધું હતું કે બાયોટિક ફેક્ટર વચ્ચે રિલેશનશિપ હશે અને બાયોટિક અને એબાયોટિક ફેક્ટર વચ્ચે પણ રિલેશનશિપ હશે. તો બાયોટિક વચ્ચે શું કરવા રિલેશનશિપ હોય? એક ઓર્ગેનિઝમના બીજા ઓર્ગેનિઝમ સાથે એના રિલેશન શું કરવા હશે? કોઈ પણ ફૂડ ચેન અથવા તો ફૂડ વેબ, જે તમે પહેલાં ભણી ગયા છો ઇન યોર લોઅર સ્ટાન્ડર્ડ્સ. એનર્જી રિક્વાયરમેન્ટ માટે ઓર્ગેનિઝમ બીજા ઓર્ગેનિઝમ પર ડિપેન્ડન્ટ હોય છે. તો શું છે? ફોકસિંગ ઓન એનર્જી ટ્રાન્સફર. લાસ્ટ સેન્ટેન્સમાં છે ઇટ ઇઝ અ સાયન્સ ઓફ રિલેશનશિપ. ઇકોલોજીને જો તમારે એક લાઇનમાં ડિસ્ક્રાઇબ કરવાની હોય વિથઆઉટ અ ડેફિનેશન, તો શું કહીશો? ઇટ ઇઝ અ સાયન્સ ઓફ રિલેશનશિપ. વોટ ડુ યુ મીન બાય એન્વાયરમેન્ટ? નેક્સ્ટ ક્વેશ્ચન, એન્વાયરમેન્ટ કોને કહેશું? તો એન્વાયરમેન્ટ છે એ બેઝિકલી બે ફેક્ટરનું બનેલું હોય. એઝ યુ ઓલરેડી નો, બાયોટિક ફેક્ટર એન્ડ એબાયોટિક ફેક્ટર. આપણે લાસ્ટ લેક્ચરમાં વાત કરી ગયા છે. બાયોટિક ફેક્ટર કોણ છે અને એબાયોટિક ફેક્ટર કોણ છે? જે સજીવ છે બધા જ શેમાં આવશે? બાયોટિક ફેક્ટર.
અને જેટલા પણ નિર્જીવ છે એન્વાયરમેન્ટની અંદર અથવા તો ઇકોસિસ્ટમની અંદર, એ બધા શેમાં આવશે? એ બાયોટિકની અંદર. બાયોટિક છે ઓલ લિવિંગ ઓર્ગેનિઝમ ઇનહિબિટિંગ ઓન ધ અર્થ ઓન ધ પર્ટિક્યુલર ઇકોસિસ્ટમ. બરાબર? બધા જ બુકમાં, બધા જ મટીરિયલની અંદર તમને બાયોટિક ફેક્ટર, કોઈ બુક છે, કોઈ મટીરિયલ છે, તમને અર્થની અંદર વાત કરશે, પૃથ્વીની અંદર વસતા બધા જ જીવોને આપણે બાયોટિક ફેક્ટર કહી શકીએ. એની જગ્યાએ આપણે સ્લેશ ઓબ્લિક કરીને એવું પણ લખી શકીએ ઓલ લિવિંગ ઓર્ગેનિઝમ ઇનહિબિટિંગ ઇન અ અર્થ ઓર ઇન અ પર્ટિક્યુલર ઇકોસિસ્ટમ. કોઈ પણ એક પર્ટિક્યુલર ઇકોસિસ્ટમમાં વસતા સજીવોને પણ બાયોટિક ફેક્ટર કહી શકીએ, અને સમગ્ર પૃથ્વી પર વસતા ઓર્ગેનિઝમ, લિવિંગ ઓર્ગેનિઝમને પણ આપણે બાયોટિક ફેક્ટર કહી શકીશું. એવી જ રીતે એ બાયોટિક ફેક્ટર નોન લિવિંગ પાર્ટ ઓફ એન્વાયરમેન્ટ, એન્વાયરમેન્ટનો જે નોન લિવિંગ પાર્ટ છે એને આપણે શું કહીશું? એ બાયોટિક ફેક્ટર. કયા કયા હોઈ શકે? આપણે ઓલરેડી વાત કરી ગયા છે પ્રીવિયસ લેક્ચરમાં. ટેમ્પરેચર, સોઇલ, લાઇટ, મોઇશ્ચર, એર કરંટ, એટેક્સ્ટ્રા બીજા ઘણા બધા છે અને આપણે ડિટેલમાં જોશું આગળ. પણ આ જેટલા પણ નોન લિવિંગ પાર્ટ આપણે કીધા એન્વાયરમેન્ટના, જેમ કે ટેમ્પરેચર, તો ટેમ્પરેચર છે એ ડાયરેક્ટલી ઇફેક્ટ કરશે બાયોટિક ફેક્ટરને. જો ટેમ્પરેચર વધશે અથવા તો ટેમ્પરેચર ઘટશે તો જેટલા પણ લિવિંગ ઓર્ગેનિઝમ છે એની લાઈફ સાયકલ ઉપર, એના ડેલી રૂટીન મેટાબોલિઝમ એક્ટિવિટી પર એની ઇફેક્ટ જોવા મળશે. એવી જ રીતે સોઇલ છે, તો બાયોટિક ફેક્ટર કયું થશે સોઇલ સાથે રિલેટેડ? એ પ્લાન્ટ થશે. જો સોઇલની અંદર કોઈ પણ ચેન્જીસ થશે તો પ્લાન્ટ જે બાયોટિક ફેક્ટર છે એની અંદર ચેન્જીસ જોવા મળશે. એવી જ રીતે જો લાઇટની ઇન્ટેન્સિટી વધશે અથવા તો ઘટશે, એવી રીતે મોઇશ્ચર જો વધશે અથવા ઘટશે તો પણ એ પ્લાન્ટ લાઈફને ઇફેક્ટ કરશે. અને એવી જ રીતે એર કરંટ પણ જો વધી જશે તો એ પ્લાન્ટ લાઈફને ઇફેક્ટ કરશે. તો આ જેટલા પણ એ બાયોટિક ફેક્ટર છે એ બાયોટિક ફેક્ટરને ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી ઇફેક્ટ કરતા જોવા મળશે. આ બંને બાયોટિક અને એ બાયોટિક ફેક્ટરના કોમ્બિનેશનને આપણે શું કહીએ છીએ? એન્વાયરમેન્ટ. ઓકે? તો કોઈ પણ ઇકોસિસ્ટમ હશે એની અંદર, કોઈ પણ નિવસન તંત્ર હશે એની અંદર એક લેવલ ઓફ ઓર્ગેનાઇઝેશન હશે. સજીવોના રહેવાનો એક લેવલ ઓફ ઓર્ગેનાઇઝેશન હશે. ઇટ ઇઝ સ્ટાર્ટિંગ ફ્રોમ એન ઓર્ગેનિઝમ. આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું તો ઇટ ઇઝ સ્ટાર્ટિંગ ફ્રોમ સેલ. અહીંયા અલગ છે, ઇકોસિસ્ટમની વાત છે. તો ઓર્ગેનિઝમ ભેગા થઈને શું બનાવશે? પોપ્યુલેશન. એક જેવા જ ઓર્ગેનિઝમ હશે એ બધા જ ભેગા થઈને એક શું બનાવશે? પોપ્યુલેશન. આ પોપ્યુલેશન ભેગી થઈને શું બનાવશે? કોમ્યુનિટી ભેગી થઈને ઇકોસિસ્ટમ ભેગા થઈને બાયોસ્ફિયર બનાવશે. આનું એક સિમ્પલ એક્ઝામ્પલ લઈએ તો કોઈ પણ એક જગ્યાએ, ફોર એક્ઝામ્પલ આપણે બધા ગુજરાતી છીએ, વી આર સ્પીકિંગ ગુજરાતી, આપણે ગુજરાતી બોલતી પ્રજા છીએ. પણ જ્યારે અહીંયા આપણે બધા એક સરખા છીએ, પણ જો આપણે કોઈ એવી જગ્યાએ છીએ કે જ્યાં બીજી ભાષા બોલવાનું પ્રભુત્વ છે, ડોમિનન્ટ લેંગ્વેજ એ બીજી છે. ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ અમેરિકામાં રહે છે, કોઈ વ્યક્તિ યુરોપમાં રહે છે, કોઈ બીજી જગ્યાએ રહે છે, ત્યાં ઇંગ્લિશ સ્પીકિંગ લોકો છે. તો ત્યાં વસતા ગુજરાતીઓ, તો એક કેરેક્ટર થઈ ગયું એમનું કે ગુજરાતી બોલતા લોકો, ગુજરાતથી બિલોંગ કરતા લોકો. તો એ શું બનાવશે? પોપ્યુલેશન. હવે પોપ્યુલેશનની અંદર કોમ્યુનિટીઝ હશે. ગુજરાતી બોલતા પણ લોકો, જેટલા પણ ગુજરાતી બોલે છે એની અંદરથી કોક સૌરાષ્ટ્રના હશે, કોક ઉત્તર ગુજરાતના હશે, કોક દક્ષિણ ગુજરાતના હશે. તો એ બધી શું થઈ ગયું? એમની કોમ્યુનિટીઝ થઈ ગઈ. ગુજરાતી બોલતી એ પોપ્યુલેશન હતી, પોપ્યુલેશનની અંદર અલગ અલગ કોમ્યુનિટી થઈ ગઈ. હવે આ કોમ્યુનિટી જેટલી છે એ બધા જ ભેગા થઈને શું બનાવશે? એક ઇકોસિસ્ટમ. અને એ ઇકોસિસ્ટમ છે, ફોર એક્ઝામ્પલ કે આ કોમ્યુનિટી આપણે વાત કરીએ કે કોઈ અમેરિકાનું અથવા યુરોપનું કોઈ સિટી છે જેની અંદર ગુજરાતી બોલતા લોકોનો સમૂહ, અને આપણે શું કીધું? પોપ્યુલેશન. હવે ગુજરાતી બોલતા લોકોના સમૂહમાં પણ ડિવિઝન થશે કે ગુજરાતી બોલતા સૌ કાઠિયાવાડી અલગ છે, ગુજરાતી બોલતા ઉત્તર ગુજરાતી અલગ છે, ગુજરાતી બોલતા દક્ષિણ ગુજરાતી અલગ છે. એવી જ રીતે એ જ સિટીની અંદર મરાઠી બોલતા લોકો,
એ જ સિટીની અંદર કન્નડ, તમિલ આ બધી જ લેંગ્વેજ બોલતા લોકો, એની પણ અલગ અલગ કોમ્યુનિટીઝ હશે. તો આ જેટલી પણ કોમ્યુનિટી છે, કાઠિયાવાડી બોલતા ગુજરાતીઓ, મહેસાણી બોલતા ગુજરાતીઓ, દક્ષિણ ગુજરાતના ગુજરાતીઓ, મહારાષ્ટ્રની અંદર ને અલગ અલગ એરિયાના મરાઠીઓ, તમિલના અલગ અલગ એરિયાના તમિલવાસીઓ, આ બધા ભેગા થઈને ઇકોસિસ્ટમ બનાવશે. આ ઇકોસિસ્ટમ જ્યાં વસશે, જ્યાં રહે છે, એ શું છે? એનું બાયોસ્ફિયર. આ એક એક્ઝામ્પલ છે. એ ઇકોસિસ્ટમની લેંગ્વેજમાં અલગ હશે, પણ ફોર બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ વી યુઝ that example. I hope you understand this. First, organism. કોને કહેવાશે ઓર્ગેનિઝમ? એની unicellular or multicellular form exhibiting all of the characteristic of life and individual lowest level of organization. ઓર્ગેનાઇઝેશનનું લોએસ્ટ લેવલ છે, કાં તો એ યુનિસેલ્યુલર હશે, કાં તો એ મલ્ટીસેલ્યુલર હશે, પણ જરૂરી શું છે? એક્ઝિબિટિંગ ઓલ ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ લાઈફ માટેના જેટલા કેરેક્ટર છે એની પાસે હશે, અને એ યુનિસેલ્યુલર અથવા તો મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ હશે. પોપ્યુલેશન કોને કહેવાશે? અ ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમ્સ ઓફ એની સ્પીસીસ. અ ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમ ઓફ એની સ્પીસીસ. કોઈ પણ સ્પીસીસના ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમને શું કહેવામાં આવશે? પોપ્યુલેશન. લિવિંગ ઇન અ સેમ પ્લેસ એટ સેમ ટાઈમ that inbreed and compete with each other for resources. હવે એક જ સ્પીસીસના અ ગ્રુપ ઓફ એક કરતાં વધારે ઓર્ગેનિઝમ કે જે એક જ સ્પીસીસથી બિલોંગ કરે છે, બરાબર? લિવિંગ ઇન અ સેમ પ્લેસ, લિવિંગ ઇન અ સેમ ટાઈમ, એક જ સ્થળે એક જ ટાઈમે વસવાટ કરે છે, ઇનબ્રીડ કરે છે એટલે કે પ્રજનન કરે છે એક સાથે, કમ્પીટ વિથ ઈચ અધર, બંને એકબીજા સાથે, જેટલા પણ ઓર્ગેનિઝમ છે એકબીજા સાથે સ્પર્ધા કરે છે. શેના માટે? ફોર રિસોર્સિસ. એની પાસેના જેટલા રિસોર્સિસ છે, રિસોર્સિસ કયા કયા હોઈ શકે કોઈ પણ ઓર્ગેનિઝમ પાસે? ફૂડ, પ્રજનન કરવા માટેના મેટ્સ અને શેલ્ટર, રહેવા માટે, પ્રજનન કરવા માટે અને ખોરાક માટે. આની કોમ્પિટિશન કરી શકે એવા ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમને શું કહેવાશે? પોપ્યુલેશન. કોમ્યુનિટી. Several interacting population that inhabit a common environment and are interdependent. બરાબર? પોપ્યુલેશન આપણે જે કીધી હતી, હવે સેવરલ ઇન્ટરકનેક્ટિંગ અથવા તો ઇન્ટરેક્ટિંગ પોપ્યુલેશન, બરાબર, અલગ અલગ છે પોપ્યુલેશન છે કે જે એકબીજા સાથે ઇન્ટરેક્ટિંગ છે અથવા તો ઇન્ટરકનેક્ટેડ છે, એન્ડ ધેટ ઇન્હિબિટ એન્ડ કોમન એન્વાયરમેન્ટ, કે જે એક કોમન એન્વાયરમેન્ટની અંદર એક કોમન સરખા એન્વાયરમેન્ટલ ફેક્ટરવાળી જગ્યાએ રહે છે, એના ઇન્ટરડિપેન્ડેડ, એકબીજા પર ડિપેન્ડેડ હશે, કોઈ સેલ્ફ ડિપેન્ડેડ નહીં હોય, તો એને શું કહેવાશે? કોમ્યુનિટી. ઇકોસિસ્ટમ કોને કહેવાશે? પોપ્યુલેશન ઇન અ કોમ્યુનિટી એન્ડ એબાયોટિક ફેક્ટર with which they interact. Population in a community, population in a community and abiotic factor, એટલે કે બાયોટિક ફેક્ટર અને એબાયોટિક ફેક્ટર ઇન્ટરેક્ટ વિથ ઈચ અધર, તો એને આપણે શું કહીશું? ઇકોસિસ્ટમ. ઇકોસિસ્ટમના અલગ અલગ એક્ઝામ્પલ છે, મેં તમને કાલે કીધા હતા. નિવસન તંત્રના એક્ઝામ્પલ તમે ભણી ગયા છો, તમને યાદ છે, સારી રીતે યાદ હશે એવું એવી હું આશા રાખું છું, કેમ કે ઇટ ઇઝ અ વેરી ઇઝીએસ્ટ ટોપિક. તો ઇકોસિસ્ટમના કયા કયા પ્રકાર હોઈ શકે? વોટર ઇકોસિસ્ટમ ડિવાઇડેડ ઇન ફ્રેશ વોટર, મરાઇન વોટર, એ મીઠા પાણીનું અથવા તો ખારા પાણીનું નિવસન તંત્ર હોઈ શકે. પછી ડેઝર્ટ ઇકોસિસ્ટમ, રણનું ઇકોસિસ્ટમ, રણનું નિવસન તંત્ર. એના પછી ગ્રાસલેન્ડ ઇકોસિસ્ટમ, ફોરેસ્ટ ઇકોસિસ્ટમ, બરાબર, એવી ઘણી બધી ઇકોસિસ્ટમ છે, એના એક્ઝામ્પલ છે. બાયોસ્ફિયર, લાઈફ સપોર્ટિંગ પોર્શન ઓફ અર્થ કમ્પોઝડ ઓફ એર, લેન્ડ, ફ્રેશ વોટર એન્ડ સોલ્ટ વોટર. અર્થ સરફેસનો એવો ભાગ કે જ્યાં સજીવોનું જીવન પોસિબલ છે, એવા ભાગને આપણે શું કહીશું?
બાયોસ્ફિયર. હવે સજીવોનું જીવન પોસિબલ કયા કયા ફેક્ટરના લીધે હોય? એર, સોઇલ, ફ્રેશ વોટર એન્ડ સોલ્ટ વોટર. તો એને આપણે શું કહીશું? બાયોસ્ફિયર, એન્ડ વિચ ઇઝ હાઈએસ્ટ લેવલ ઓફ ઓર્ગેનાઇઝેશન. Okay, so that's it for today's lecture. We are we already studied the different level of organization and the definition and basic concept of ecology, a few concept of ecology in this particular lecture. And next lecture we are talking on ecological niche and difference between habitat and niche. કોઈ પણ સજીવ માટે એની હેબિટાટ એટલે કે એનું રહેઠાણ અને એના રહેઠાણ સાથેના કાર્યો જેને નીચ કહેવામાં આવે છે, બંને વચ્ચેનો ડિફરન્સ, જે બેઝિક ડિફરન્સ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ટિલ નાઉ, થેન્ક યુ સો મચ ફોર જોઇનિંગ મી ઓનલાઈન. થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ્સ.